વચ્ચે ડિસ્કસ કરેલું હતું એક પ્લાનિંગના સ્ટેપ્સ હતા અને એના લિમિટેશન્સ ને એ બધું આપણે ડિસ્કસ કરેલું હતું. હવે આપણો લાસ્ટ ટોપિક છે પ્રી રિક્વિઝિટ્સ ઓફ ધી સક્સેસફુલ પ્લાનિંગ. તો સક્સેસફુલ પ્લાનિંગ કરવા માટે કયા પ્રકારના પ્રી રિક્વિઝિટ છે કે જેની રિક્વાયરમેન્ટ છે? ફોલોઇંગ આર ધ મેઇન પ્રી રિક્વિઝિટ ફોર ધી સક્સેસફુલ પ્લાનિંગ: ફિક્સેશન ઓફ ધી ઓબ્જેક્ટિવ્સ એન્ડ ટાર્ગેટ્સ, સ્ટેટિસ્ટિકલ ઇન્ફોર્મેશન, સર્ટેન મેઝર ઓફ કંટ્રોલ, મેન્ટેનિંગ અ બેલેન્સ્ડ ઇકોનોમિક સ્ટ્રક્ચર, સ્ટ્રોંગ કોમ્પિટન્ટ એન્ડ ઇનકરપ્ટ એડમિનિસ્ટ્રેશન, એન્ડ એજ્યુકેશનલ બેઝ, રિઝનેબલ ઇક્વાલિટી ઓફ ધી ઇન્કમ. આ 7 પોઈન્ટ છે જેને આપણે ડિટેલ ડિસ્કસ કરીએ. ફર્સ્ટ, ફિક્સેશન ઓફ ધી ઓબ્જેક્ટિવ એન્ડ ટાર્ગેટ. તો આ ટોપિક છે એ તો આપણે ઘણા બધા અલગ અલગ આગળના બધા ઘણા બધા ટોપિકમાં આપણે ડિસ્કસ કરી લીધો છે, તો આપણે એમને લર્ન કરીએ. ટુ પ્લાન ઇઝ ટુ એક્ટ વિથ ધ પર્પઝ. તો બધા પ્લાન છે એ પર્પઝના અકોર્ડિંગ જ વર્ક કરશે. ઇટ ઇન્વોલ્વ્સ ધ પ્રી ડિટરમાઇન્ડ એન્ડ. તો એમાં ફ્યુચર અનસર્ટેનિટી ઉપર બેસ્ટ વર્ક કરવાનું છે, એટલે ફોરકાસ્ટિંગ કરવું પડશે, પ્રી ડિટરમાઇન કરવું પડશે. સો બિફોર અ કન્ટ્રી વુડ ઇમ્બાર્ક ઓન અ પ્લાન, ઇટ મસ્ટ નેવ બિફોર ધ ઇટ સર્ટેન ક્લિયર ઓબ્જેક્ટિવ. તો કન્ટ્રી છે એના માટે આપણે કાંઈ પ્લાન બનાવીએ છીએ, એને ગ્રોથ આપવા માટે કાંઈ પ્લાન બનાવીએ છીએ, તો એ એનો ઓબ્જેક્ટિવ છે એ પહેલેથી જ ક્લિયર હોવો જોઈએ. ધીઝ ઓબ્જેક્ટિવ એક્ટ એઝ ધ પોલ સ્ટાર ઇન ગાઈડિંગ ધ શિપ ઓફ ધી પ્લાનિંગ ઓથોરિટી ઇન ઇટ્સ જર્ની ટુવર્ડ્સ ધ ઇકોનોમિક ગ્રોથ. તો ઇકોનોમિક ગ્રોથ કરવો છે એમાં જે ઓબ્જેક્ટિવલી આપણે જે વર્ક કરીએ છીએ, કે જે આપણા પ્રિન્સિપલ્સ પ્લાનિંગ ઓથોરિટી છે કે જેને ગાઈડ કરશે કે આપણે કયા પ્રકારનું વર્ક કરવાનું છે, એક્ટિવિટી કરવાનું છે, કે જે ઓબ્જેક્ટિવ થ્રુ આપણે ટાર્ગેટ અને ઓબ્જેક્ટિવ થ્રુ વર્ક કરશું. દેન ઇટ શુડ ફિક્સ પ્રાયોરિટીઝ એન્ડ ટાર્ગેટ ટુ રિયલાઇઝ ધ પ્રી ડિટરમાઇન્ડ ઓબ્જેક્ટિવ. તો પ્રી ડિટરમાઇન્ડ ઓબ્જેક્ટિવ ઉપરથી આપણને ખ્યાલ આવશે ઘણા બધા ઓબ્જેક્ટિવ જેમાં આપણે પ્રાયોરિટીમાં કયો ઓબ્જેક્ટિવ રાખવાનો છે, વન બાય વન ઓબ્જેક્ટિવ છે જેને આપણે અકોમ્પ્લિશ કરવાના છે. તો પ્રાયોરિટીમાં કયો ઓબ્જેક્ટિવ રહેશે એ ઓબ્જેક્ટિવ વાઇઝ આપણે વર્ક કરવાનું છે. ધ રિસોર્સિસ એટ ધ ડિસ્પોઝલ ઓફ એન અન્ડર ડેવલપ કન્ટ્રી આર લિમિટેડ. તો જે આ રિસોર્સિસ છે કે જે અન્ડર ડેવલપ કન્ટ્રી છે એને ડેવલપ કન્ટ્રી બનાવવા માટેના જે એફર્ટ્સ આપણે કરવાના છે એવો પ્લાનિંગ બનાવવાનું છે, કે જે અન્ડર ડેવલપ કન્ટ્રીમાં તો રિસોર્સિસ લિમિટેડ છે, તો એ પ્રકારનો ટાર્ગેટ છે સેટ કરેલો છે. હવે એ ટાર્ગેટ છે એના પ્રમાણે આપણે કંપનીનું ડેવલપમેન્ટ કરશું અને પછી આપણે ડેવલપ નેશન સુધી લઈ જઈશું. ધ ફિઝિકલ એન્ડ હ્યુમન રિસોર્સિસ આર ટુ બી યુટિલાઇઝ ફોર ધ સેટિસ્ફેક્શન ઓફ ધી મોસ્ટ અર્જન્ટ નીડ્સ. તો ફિઝિકલ અને હ્યુમન રિસોર્સિસ આપણી પાસે છે, મેન મની, મટીરિયલ, મશીન્સ બધા યુટિલાઇઝેશન, એનું ઓપ્ટિમમ યુટિલાઇઝેશન થવું જોઈએ. 100% યુટિલાઇઝેશન થશે તો જ કોસ્ટ ઓછી હશે, તો જ ઓબ્જેક્ટિવ અને ટાર્ગેટ છે એ આપણને અચીવ થઈ શકશે. Thereafter, the specific targets may be fixed for the different sectors of economy. તો આપણા જે સ્પેસિફિક ટાર્ગેટ છે જે ફિક્સ્ડ છે, જે અલગ અલગ ડિફરન્ટ સેક્ટર્સ છે ઇકોનોમીના જે સ્પેસિફિક ટાર્ગેટને અકોમ્પ્લિશ કરશે. ધીસ ટાર્ગેટ મે ઇન્ક્લુડ ધ ક્વોન્ટિટેટિવ પ્રોડક્શન સ્કેડ્યુલ્સ. તો આપણે કેટલી ક્વોન્ટિટીનું પ્રોડક્શન બનાવવું છે, 1000, 2000, 3000 જે આપણી કંપનીની કેપેસિટી છે, રેગ્યુલર કેપેસિટી મંથલી, એ પ્રમાણે આપણું ટાર્ગેટ છે એ ડિસાઇડ થશે, એ પ્રમાણે પ્રોડક્શન સ્કેડ્યુલ બનાવવામાં આવશે. સચ એઝ મેની મિલિયન ટન્સ, મેની મિલિયન ટન્સ ધેટ ઓફ ધી ફૂડ, સ્ટીલ, ઓલસો મેની કિલોમીટર્સ ઓફ ધી રોડ એન્ડ સો ઓન. તો આ પ્રમાણે આપણી કેપેસિટી કેટલી છે એ પ્રમાણે ટાર્ગેટ સેટ કરવામાં આવશે. સચ ટાર્ગેટ્સ આર ફિક્સ્ડ નોટ ઓનલી ફોર ધ પબ્લિક સેક્ટર બટ ઓલ્સો ધ પ્રાઇવેટ સેક્ટર. આ બધા ટાર્ગેટ છે કે જે આપણે યુનિવર્સલ એક્સેપ્ટ કરેલા છે, તો એ પબ્લિક સેક્ટર અને પ્રાઇવેટ સેક્ટર બે સેક્ટરે એક્સેપ્ટ કરવા પડશે. નેક્સ્ટ છે સ્ટેટિસ્ટિકલ ઇન્ફોર્મેશન. તો પ્લાનિંગ બનાવવા ટાઈમે આપણે ઘણી બધી ડેટા, ઘણા બધા ડેટા કલેક્ટ કરેલા છે, એમાં ઘણી બધી ઇન્ફોર્મેશન જે છે સ્ટેટિસ્ટિકલ હોય, પર્સન્ટેજમાં આપણને મળતી હોય છે. ફોર ધ ફિક્સેશન ઓફ ધી પ્રાયોરિટીઝ એન્ડ ટાર્ગેટ, જે આપણો ફર્સ્ટ જે સ્ટેપ છે એના પછી, ઇટ ઇઝ અ એબ્સોલ્યુટલી એસેન્શિયલ ધેટ આર ધેર આર ધેર શુડ બી ધ એડિક્વેટ એન્ડ રિલાયબલ સ્ટેટિસ્ટિકલ ઇન્ફોર્મેશન રિગાર્ડિંગ ધ એન્ટાયર ઇકોનોમી. તો ઘણી બધી સ્ટેટિસ્ટિકલ ઇન્ફોર્મેશન છે કે જે આપણને મળતી હોય છે, કે જેના ઉપર આપણે રિલાય કરીને એન્ટાયર ઇકોનોમી છે એમને એન્ટાયર ઇકોનોમી આપણે સર્વાઈવ કરતા હોય છે, આપણે એના આધારે આપણી આપણા બેઝ ટાર્ગેટ છે એ ડિસાઇડ કરેલા હોય છે. તો એવી ઘણી બધી એવા સોર્સિસ છે કે જ્યાંથી આપણને એડિક્વેટ અને રિલાયબલ સ્ટેટિસ્ટિકલ ઇન્ફોર્મેશન છે જે મળી શકે. નેક્સ્ટ છે ઇકોનોમિક ડેવલપમેન્ટ ઇઝ એસેન્શિયલી અ ક્વોન્ટિટેટિવ કન્સેપ્ટ. તો ક્વોન્ટિટેટિવ કન્સેપ્ટ છે જે આપણે આગળ ડિસ્કસ કરેલો છે, કે જેમાં ક્વોન્ટિટેટિવ ડેટા અને ક્વોન્ટિટેટિવ ટાર્ગેટ્સ છે જે નક્કી કરવામાં આવશે, જેના આધારે ઇકોનોમિક ડેવલપમેન્ટ છે જે એસેન્શિયલ્સ છે. પ્લાનિંગ ઇઝ ધ અન્ડર ડેવલપ કન્ટ્રીઝ ઇઝ સેવરલી હેન્ડીકેપ્ડ
બાય ધ એબસન્સ ઓફ ધી એડિક્યુએટ સેટિસ્ફેક્શન. તો અન્ડર ડેવલપ કન્ટ્રીઝ છે કે જેના ટાર્ગેટ છે એ પ્રમાણેના હોય છે, કારણ કે ત્યાં રિસોર્સિસ છે એ અવેલેબલ નથી હોતા, બરાબર છે. તો એડિક્યુએટ સેટિસ્ફેક્શન છે ત્યાં નથી મળતું, એટલે એના જેમ જે પણ જેટલા પણ એના રિસોર્સિસ છે એના ટાર્ગેટ છે એ પ્રમાણેના હોય છે, તો એમાં એ પ્રકારનું પ્લાનિંગ છે તમારે બનાવવું પડે. There must be a comprehensive statistical survey to elicit information about the existing and potential resources and also about the mode of operation of the economy in the past. So, comprehensive statistical survey jo apne banavanu chhe to elicit the information about the existing and potential resources. To je apne potential apne paase resources chhe, man, money, material resources, ena statistical survey pramane eni information melavi apne ene એનું ઓપરેશન્સ છે એ કઈ પ્રકારે કરવાનું છે, એને ઇમ્પ્લિમેન્ટ કઈ રીતે કરવાના છે, એની કેપેસિટી છે કેટલી યુટિલાઇઝ કરવાની છે, બેસ્ડ ઓન ધી પાસ્ટ એક્સપિરિયન્સ આપણે એનું પ્લાનિંગ બનાવશું. ધીસ વુડ એનેબલ ધ ઓથોરિટીઝ ટુ ફિક્સ ગોલ્સ, ટાર્ગેટ્સ એન્ડ પ્રાયોરિટીઝ એન્ડ મેક પ્રોજેક્શન ફોર ધી ફ્યુચર. તો આપણે આપણું ગોલ્સ, ટાર્ગેટ અને પ્રાયોરિટી ઉપરથી આપણે આપણું પ્રોજેક્શન છે ફ્યુચર માટે બનાવી શકીએ. સ્ટેટિસ્ટિકલ ડેટા રિલેટિંગ ટુ ધ વેરિયસ સેક્ટર્સ ઓફ ધી ઇકોનોમી વુડ બી એન આઈડિયા અબાઉટ ધ પ્લાન પરફોર્મન્સ. તો અલગ અલગ વેરિયસ સેક્ટર્સ છે રિલેટિંગ ટુ સ્ટેટિસ્ટિકલ ડેટા. તો સ્ટેટિસ્ટિકલ ડેટા પણ ઇકોનોમિક સર્વે કરતા હોય એમાં મળી જાય, પોપ્યુલેશન્સનું જે કેલ્ક્યુલેટ કાઉન્ટિંગ થતું એના ઉપરથી આપણને મળી જાય. ઘણા બધા ડેટા છે આપણને એ પ્લાનિંગ પરફોર્મન્સ છે એ ડિસાઇડ કરવામાં હેલ્પફુલ થશે. So in every planned economy, there is the necessity of a strong and competent statistical organization to collect and coordinate the statistical data and information. So past record, present and future na bada record che bhega kari ane apde alag alag data sathe ne coordinate karsu jenathi apne reliable che ke nahi ene khyal avshe. To ene je every planned economy che ya bada data che ne coordinate karsu. નેક્સ્ટ છે સર્ટેન મેઝર ઓફ કંટ્રોલ. તો સર્ટેન મેઝર ઓફ કંટ્રોલ છે એમાં આપણે શું ઇન્ક્લુડ થશે, ધેટ ધ ફોર ધ ફૂલફિલમેન્ટ ઓફ ધી પ્લાન્ડ ઓબ્જેક્ટિવ અ સર્ટેન ડિગ્રી ઓફ કંટ્રોલ ઇઝ એસેન્શિયલ. ફેક્ટ કંટ્રોલ્સ આર ધ ઇનહેરન્ટ પાર્ટ ઓફ ધી પ્લાન ઇકોનોમી. તો આપણે જે પ્લાનિંગ બનાવેલું છે એને સક્સેસફુલ બનાવવા માટે આપણે એની ઉપર કંટ્રોલ રાખવું પડે કે પ્લાન છે એ સક્સેસફુલી ઇમ્પ્લિમેન્ટ થવું જોઈએ, એનું પ્રોપરલી એક્ઝિક્યુટ થવું જોઈએ, પ્રોપરલી એને ફોલો કરવાનું છે. એન ઇકોનોમી વુડ સીઝ ટુ બી અ પ્લાન વન ઇન ધ એબસન્સ ઓફ ધી એની કંટ્રોલ. તો જે ઇકોનોમી છે, જે પ્લાન આપણે કરેલી છે, જે આપણે આપણા ગ્રોથ સ્ટેજને જેટલો ઉપર લઈ જવાનો છે, બરાબર છે, જો એ કંટ્રોલ નહીં હોય તો આપણે એમને અચીવ નહીં કરી શકીએ. બટ ઇટ ઇઝ નોટ નેસેસરી દેટ ઓલ ધ સેક્ટર્સ ઓફ ઇકોનોમી શુડ બી કંટ્રોલ ઓર દે શુડ બી ધ કંટ્રોલ યુનિફોર્મલી. તો એવું નથી કે આ જેટલા સેક્ટર્સ અથવા જેટલા ફેક્ટરને ધ્યાનમાં રાખીને આપણે જે પ્લાન બનાવેલો છે એ કંટ્રોલ થવું જોઈએ. અમુક ફેક્ટર્સ છે કે જે યુનિફોર્મલી કંટ્રોલ ન થતા, બટ આપણા અમુક ડિસિપ્લિન્સ છે જેને મેન્ટેન કરીને આપણે એમને કંટ્રોલ કરી શકીએ. યુઝલી ઓનલી ધ સ્ટ્રેટેજિક એન્ડ ઇમ્પોર્ટન્ટ સેક્ટર્સ આર કંટ્રોલ્ડ. બિસાઇડ્સ ધ ડિગ્રી ઓફ કંટ્રોલ્સ વુડ બી ઇન્ફ્લુએન્સ્ડ બાય વેરિયસ સર્કમસ્ટાન્સીસ. તો ઘણા બધા સર્કમસ્ટાન્સીસ છે જે પ્રોડક્શન રિલેટેડ છે કે સેલિંગ રિલેટેડ છે કે જે ચેન્જ થતા હોય છે, જે આપણા ડિપાર્ટમેન્ટ અને એના જે સેલિંગ છે અને એના પ્રોડક્ટ છે એને ઇન્ફ્લુએન્સ કરતા હોય છે. ધ સક્સેસ ઓફ ઇકોનોમિક પ્લાન ડિપેન્ડ્સ અપોન ધ અડોપ્શન એન્ડ ઇમ્પ્લિમેન્ટેશન ઓફ ધી સુટેબલ સ્કીમ ઓફ કંટ્રોલ. તો જે આપણે આગળ ડિસ્કસ કરી લીધું છે કે આપણે પ્લાનિંગ એનું અડોપ્શન અને એનું ઇમ્પ્લિમેન્ટેશન છે જે આપણા પ્રોડક્શન સાથે મેચ થતું હોય, આપણા પ્લાનિંગ સાથે ઓબ્જેક્ટિવ સાથે મેચ થાય એ પ્રમાણે જ આપણે એમને ચૂઝ કરવાનું છે. નેક્સ્ટ છે મેન્ટેનિંગ અ બેલેન્સ્ડ ઇકોનોમિક સ્ટ્રક્ચર. તો ઇકોનોમિક સ્ટ્રક્ચરને આપણે કઈ રીતે એનું બેલેન્સ છે એ મેન્ટેન કરી શકીએ. ઇકોનોમિક પ્લાનિંગ શુડ બી સો ઇમ્પ્લિમેન્ટેડ એઝ નોટ is not to lead to any lopsided development in the economy. તો આપણે જે બનાવીએ છીએ પ્લાનિંગમાં ઘણા બધા લૂપહોલ્સ હોય છે, બરાબર છે. તો એ લૂપહોલ્સ છે આપણી પ્લાનિંગને અનસક્સેસફુલ આવે પર આપણે એને અસેસમેન્ટ કરી લઈએ જેનાથી આપણે એમને પ્રોપરલી ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ. ઇઝ નોટ ટુ લીડ ટુ એની લોપસાઇડેડ ડેવલપમેન્ટ ઇન ધ ઇકોનોમી. તો આપણે એને એ રીતે ઇમ્પ્લિમેન્ટ કરીએ કે જે આપણે એમને જેના લૂપહોલ્સ છે એ આપણી કંપનીને અફેક્ટ ન કરે. સો There should be the proper balance in the economy to achieve the consistent economic growth. This will secure the realism in the planning process. તો આપણે આપણી ઇકોનોમીને પ્રોપર બેલેન્સ કરવાની છે કે જેનાથી આપણો ઇકોનોમિક ગ્રોથ છે એ કન્સિસ્ટન્ટ રહી શકે અને આપણે ઇકોનોમિક ગ્રોથ છે એ
ग्रोथ છે આપણો નીચો ન હોય છે એના માટે આપણો પ્લાન છે એ પ્રમાણે બનાવેલો હોય છે સ્ટ્રેટેજી સ્ટ્રેટેજિકલી પ્લાન છે બનાવેલા હશે તો આપણો ગ્રોથ છે એ ઇન્ક્રીઝ થશે ગ્રોથ રેટ અત્યારે 5% છે તો એ પછી 10% સુધી આવી શકે Thus, there should be a balance between the public and private sectors, between the production and consumption goods sectors, between the labor incentive and capital intensive technique of production, and also between the different regions of country. So, public sector and private sector balance maintain karvanu chhe. Public sector na controls na planning alag hoy chhe. Private sector na planning controls alag hoy chhe. तो प्रोडक्शन अने कंजम्पशन ना गुड्स जे सेक्टर्स छे एना वच्चे छे आपणे बेलेंस मेंटेन करवानुं छे આપણે જે ટેકનિક યુઝ કરીએ છીએ જો લેબર ઇન્ટેન્સિવ હોય તો વધારે લેબરની જરૂર પડશે કેપિટલ ઇન્ટેન્સિવ છે તો વધારે તમને મશીન્સની જરૂર પડશે તો આ રીતે લેબર અને કેપિટલ ઇન્ટેન્સિવ મેથડ છે એના ઉપર બેલેન્સમેન્ટ થવું જોઈએ એન્ડ ધ લાસ્ટ છે ડિફરન્ટ રિજિયન્સ ઓફ ધી કન્ટ્રી આપણી કંપનીની અંદર જેટલા એમ્પ્લોય વર્ક કરે છે અલગ અલગ રિજિયન્સમાંથી હોય છે તો આ રીતે ડિફરન્ટ રિજિયન ઓફ ધ કન્ટ્રી છે એ પણ તમને અફેક્ટ કરી શકે ટુ અચીવ ધીસ બેલેન્સ ધ સ્ટેટ શુડ કેરી ઓન ધ એગ્રીકલ્ચરલ એન્ડ ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ એન્ડ એક્સરસાઇઝ ધ સર્ટેન કંટ્રોલ્સ ઓવર ધ ઇકોનોમી તો આ રીતે આપણે જે પ્રકારનો ગોલ અચીવ કરવાનો છે એના પ્રમાણે બેલેન્સ છે મેન્ટેન કરવું છે એગ્રીકલ્ચર અને ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ થાય જેથી નેશનલ ઇન્કમ છે ઇન્ક્રીઝ થઈ શકે તો એ પ્રકારનો કંટ્રોલ છે આપણે એક્સરસાઇઝ કરવાનો છે ઇન ધ પ્લાનિંગ ધ ગ્રોથ ઓફ ઇકોનોમી ઇટ ઇઝ એન ઇમ્પોર્ટન્ટ ટુ ગેટ ધ રાઇટ બેલેન્સ બિટવીન ધ કોમોડિટીઝ એન્ડ સર્વિસ તો આપણે જે પ્રકારનું ગુડ્સ છે એ પ્રોડ્યુસ કરીએ છીએ અથવા સર્વિસ પ્રોડ્યુસ કરીએ છીએ એ પ્રમાણે બે વચ્ચે બેલેન્સ મેન્ટેન થવું જોઈએ સિન્સ ધ સર્વિસીસ સેક્ટર ઇઝ ટુ લાર્જ ધ ડિમાન્ડ ઓફ ધ કોમોડિટીઝ વિલ એક્સીડ ધ સપ્લાય એન્ડ ઇન્ફ્લેશન એન્ડ બેલેન્સ ઓફ પેમેન્ટ ડેફિસિટ ફોલ જો આપણી ડિમાન્ડ છે એના કરતાં વધારે સપ્લાય થશે તો ઇન્ફ્લેશન થશે ડિમાન્ડ કરતાં ઓછી સપ્લાય થશે તો શોર્ટેજ થશે એટલે ડિમાન્ડ અને સપ્લાય વચ્ચે પણ બેલેન્સ છે એ મેન્ટેન થવું જોઈએ આ રીતે આપણે ઇકોનોમિક સ્ટ્રક્ચરનું બેલેન્સ છે એ મેન્ટેન કરી શકીએ નેક્સ્ટ છે સ્ટ્રોંગ કોમ્પિટન્ટ એન્ડ ઇનકરપ્ટ એડમિનિસ્ટ્રેશન તો અકોર્ડિંગ ટુ ધ ડબલ્યુ આર્થર લ્યુઝ અ કોમ્પિટન્ટ એન્ડ ઇનકરપ્ટ એડમિનિસ્ટ્રેટિવ સ્ટાફ ઇઝ ધ મોસ્ટ વાઇટલ પ્રીરિક્વિઝિટ ઓફ ધી સક્સેસફુલ પ્લાનિંગ તો જે આ આ ટોપિક છે કે કોમ્પિટન્ટ એન્ડ ઇનકરપ્ટ એડમિનિસ્ટ્રેશન કે જેમાં કાંઈ કરપ્શન ઇન્ક્લુડેડ ન હોય એ છે આપણું સક્સેસફુલ પ્લાનિંગ માટેનો વાઇટલ પાર્ટ છે Planning is an gigantic task. The job of formulation and execution of the plan is done through the administrative and technical person. So, જે આપણે પાસે technical person available છે, administrative control available છે, જેને આપણે properly અને successfully execute કરીએ અને એનું properly જો formulation થયેલું હોય તો આપણે successful planning છે એને achieve કરી શકીએ developmental planning can have no basis in the absence of the competent administrative machinery. તો જે ડેવલપમેન્ટલ પ્લાનિંગ આપણે બનાવેલું છે તો જો કોમ્પિટન્ટ એ આપણે પ્લાનિંગ બનાવવામાં જો આપણે ગાઈડન્સ યુઝ નહીં કરેલું હોય એડમિનિસ્ટ્રેટિવ મશીનરી છે કે આપણી પાસે જે રિસોર્સ અવેલેબલ છે એ ડેટા યુઝ નહીં કરેલો હોય બરાબર છે પ્રોપરલી એનાલિસિસ કરેલું નહીં હોય તો જે કોમ્પિટન્સીનું જે એની અંદર એક્ઝિસ્ટન્સ હોવું જોઈએ જે કે એનું એબસન્સ હશે તો પ્લાનિંગ છે એ ડેવલપ નહીં થઈ શકે પ્લાનિંગ સક્સેસફુલ નહીં થઈ શકે The administrative personnel must be strong enough to enforce the various measures. So, administrative personnel છે strong હોવું જોઈએ various measures છે એને measure કરવા માટે અલગ અલગ ડિપાર્ટમેન્ટના ટાર્ગેટ છે એને measure કરવા માટે strong હોવું જોઈએ The administrative state should be also incorrupt. તો જે administrative state છે administrative control છે એ પણ incorrupt હોવું જોઈએ એની અંદર કોઈ corruption છે એ included ન હોવું જોઈએ Actually, in the underdeveloped country, the scope of corruption is very great with the loose morals and administrator is likely to fall a prey to corruption. So, જે અન્ડરડેવલપ કન્ટ્રી છે એની અંદર ઘણું બધું કરપ્શન થતું હોય છે તો કરપ્શન સાથે આપણે જો ડીલ કરવી છે બરાબર છે તો એડમિનિસ્ટ્રેશન આપણું પ્લાનિંગ એ પ્રકારનું હોવું જોઈએ કે કરપ્શન છે એમને કરપ્શન છે એના વગરનું આપણે પ્લાનિંગ છે એ કરવાનું છે જેથી આપણે પ્રોપરલી સક્સેસફુલ પ્લાનિંગ છે એ કરી શકીએ People would not be inspired to undergo hardships and sacrifice. તો પીપલ છે એ આપણે એમને સક્સેસફુલ પ્લાનિંગ આપશું આપણે એવું પ્લાનિંગ બનાવીએ કે જેનાથી એને મોટિવેશન મળે બરાબર છે ઇન્સ્પાયર્ડ થવા જો એ ડિસ્પાયર્ડ થશે તો આપણું પ્રોડક્શન છે અટકી જશે એકચ્યુઅલી ઇન મેની કન્ટ્રીઝ ટુડે બ્રાઇબરી કરપ્શન એન્ડ એડમિનિસ્ટ્રેટિવ હેવ ડન પીપલ હોસ્ટાઇલ ટુ ધ ફિલોસોફી ઓફ ધી પ્લાનિંગ નેક્સ્ટ છે એન એજ્યુકેશનલ બેઝ
કમ્પિટન્ટ એડમિનિસ્ટ્રેશન ફ્રોમ ધી બેકબોન ઓફ ધી સક્સેસફુલ પ્લાનિંગ. તો સક્સેસફુલ પ્લાનિંગનું બેકબોન શું છે? તો કે એજ્યુકેશન છે, એનું બેકબોન છે. જો એજ્યુકેશનલ લોકો વધારે હશે તો એને વધારે વધારેમાં વધારે એને જે એમ્પ્લોયમેન્ટ જનરેટ થશે, એમ્પ્લોયમેન્ટ જનરેટ થશે તો આપણે પ્રોપરલી પ્લાનિંગ કરી શકશું, આપણે જેટલો બેઝમાં જેટલા એમ્પ્લોય જોઈએ છે એ મળી રહેશે. સચ એન એડમિનિસ્ટ્રેટિવ સ્ટ્રક્ચર કેન બી બિલ્ડ ઓનલી ઓન ધી ફાઉન્ડેશન ઓફ ધી એજ્યુકેશનલ બેઝ. તો એજ્યુકેશનલ બેઝ હોય, ઇન્ટેલિજન્સી છે, એક્સપર્ટ એડવાઇસ છે, તો જ એડમિનિસ્ટ્રેટિવ સ્ટ્રક્ચર છે એ બિલ્ડ થઈ શકે. એન્ડ હુજ એડમિનિસ્ટ્રેટિવ પર્સનલ કન્સિસ્ટિંગ ઓફ સિવિલ એડમિનિસ્ટ્રેટર, એન્જિનિયર્સ, ટેકનિશિયન્સ, ઇકોનોમિસ્ટ, એગ્રીકલ્ચરલ એક્સપર્ટ, અકાઉન્ટન્ટ્સ, ઇટ્સ ઇઝ નેસેસરી ફોર ધી ફોર્મ્યુલેશન એન્ડ ઇમ્પ્લિમેન્ટેશન ઓફ ધી પ્લાન. તો આ બધા પ્લાન્સ છે એનું ફોર્મ્યુલેશન કરવા માટે, ઇમ્પ્લિમેન્ટેશન કરવા માટે આપણે ઓલરેડી આગળ જણાવી દીધું છે કે જે જે સ્ટ્રક્ચરની જરૂર પડતી હોય, જેટલા સોર્સિસની જરૂર પડતી હોય બધા આની અંદર ઇન્ક્લુડ થશે. This is possible only when a sufficiently strong education base is built up to provide the general and technical education. So, technical and general education is the one that we planning to build and successful. Through the proper education, the abilities, values and attitudes of the people can be changed to fulfill the planned objective. So, we have a planned objective and achieve and fulfill. So, we have the ability to do it properly. We can understand and implement it. We can intelligence provide opinions. જે લાસ્ટ આપણો કોન્સેપ્ટ છે, રિઝનેબલ ઇક્વાલિટી ઓફ ધી ઇન્કમ. તો આપણી પાસે જેટલા લોકો છે તો પર કેપિટા ઇન્કમ છે, નેશનલ ઇન્કમ છે, એ લોકો વચ્ચે પ્રોપરલી જો ડિસ્ટ્રીબ્યુટ થશે તો જ ઇક્વાલિટી ઓફ ઇન્કમ છે એ કન્સેપ્ટ આપણે એસ્ટાબ્લિશ કરી શકશું. ઇન ધ પ્રોસેસ ઓફ ઇકોનોમિક ડેવલપમેન્ટ ડ્યુ ટુ ધ સર્ટેન રીઝન્સ ઇનઇક્વાલિટી ઓફ ધી ઇન્કમ એન્ડ વેલ્થ ગ્રો. તો ઇનઇક્વાલિટી ઓફ વેલ્થ અને ઇન્કમ છે એ અત્યારે ઘણું બધું થઈ રહ્યું છે, બટ જો ઇક્વાલિટી મેન્ટેન થશે તો આ ગરીબી છે એ દૂર કરી શકાશે. બટ ધ સક્સેસફુલ પ્લાનિંગ પ્રી સપોઝિસ ઓફ ધ રિઝનેબલ ડિગ્રી ઓફ ઇકોનોમિક ઇક્વાલિટી. જો આપણે સક્સેસફુલ પ્લાનિંગ કરીએ, આ પ્રી સપોઝિસ છે કે આપણે સક્સેસફુલ પ્લાનિંગ કરીએ તો બે વચ્ચે ઇન્કમ અને વેલ્થ ગ્રો વચ્ચે આપણે ઇક્વાલિટી મેન્ટેન કરી શકીએ. એઝ ધ ઓસ્કર લેન્ચ રિમાર્ક, સક્સેસફુલ પ્લાનિંગ ફોર ધ ઇકોનોમિક ડેવલપમેન્ટ મસ્ટ ઇમ્પ્લાય ધ એબોલિશન ઓર લીસ્ટ સચ the such concentration of private economic power as would block the realization of the plan. તો આપણે જે ડિગ્રી ઓફ ઇકોનોમિક ઇક્વાલિટી છે જે આપણે મેન્ટેન કરવાની છે અથવા તો એસ્ટાબ્લિશ કરવાની છે, એના માટે ઘણા બધા ઇકોનોમિક સેક્ટર્સ છે, પ્રાઇવેટ છે કે પબ્લિક છે, જેના ઉપર આપણે કોન્સન્ટ્રેશન કરીએ તો આપણે એક સક્સેસફુલ પ્લાનિંગ છે એ એસ્ટાબ્લિશ કરી શકીએ. કોન્સન્ટ્રેશન ઓફ ઇકોનોમિક પાવર ઓલ્સો લીડ્સ ટુ ધ કોન્સન્ટ્રેશન ઓફ ધ પોલિટિકલ પાવર. જો પ્લાનિંગ છે સક્સેસફુલી ઇમ્પ્લિમેન્ટ થશે તો ઇકોનોમિક પાવર છે ઇન્ક્રીઝ થશે, અને ઇકોનોમિક પાવર ઇન્ક્રીઝ થશે તો પોલિટિકલ પાવર છે એ ઓટોમેટિકલી ઇન્ક્રીઝ થશે. ધીસ માસિસ આર એક્સપ્લોઇટેડ, પીપલ લૂઝ ધેર ઇન્ટરેસ્ટ એન્ડ એન્થુઝિયાઝમ ફોર ધ પ્લાન સિસ્ટમ. જો આપણે પ્રોપરલી ઇમ્પ્લિમેન્ટ નહીં કરીએ તો એના જે લૂપહોલ્સ છે એ એને ઓવરકમ નહીં થવા દે, બરાબર છે? તો પીપલનો જે ઇન્ટરેસ્ટ છે આપણે કંપનીમાં એ લૂઝ થઈ જશે, એનો જે એન્થુઝિયાઝમ છે એ લૂઝ થશે. આ આપણું કંપનીનું હતું જે લિમિટેશન્સ હતી અને જેના પ્રી રિક્વિઝિટ્સ હતા. હવે આપણો ચેપ્ટર અહીંયા પૂરું થાય છે. થેન્ક યુ.